ચલો તો આજે આપણે ધોરણ 11 મનોવિજ્ઞાન વિષયમાં પ્રકરણ નંબર 1 મનોવિજ્ઞાન એક વિજ્ઞાન. તો વિદ્યાર્થી મિત્રો, આ ચેપ્ટરમાં આપણે આગળના ટોપિક તરફ જઈએ. છેલ્લે આપણે અભિગમો વિશેનું વર્ણન સમજ્યા અને એમાં વિદ્યાર્થી મિત્રો આપણે 5મા નંબરનું માનવવાદી અભિગમ સુધી વર્ણન જોયું. આજે આપણે છેલ્લું સામાજિક સાંસ્કૃતિક અભિગમનું વર્ણન કરીશું. એટલે 6થા નંબર સામાજિક સાંસ્કૃતિક અભિગમ. તો વિદ્યાર્થી મિત્રો, સામાજિક સાંસ્કૃતિક અભિગમ એટલે શું? કે અત્યાર સુધીના અભિગમોમાં કાં તો તમે વાતાવરણ અથવા તો અચેતન ઈચ્છાઓ કે પછી માનવીના વર્તન માટે જવાબદાર ઠેરવવામાં આવ્યા, પણ માનવીના વિકાસમાં સૌથી અગત્યનો ફાળો સમાજ અને સંસ્કૃતિની અવગણના કરવામાં આવે. કારણ કે દરેક માનવી રહે છે ક્યાં? એ બધું વાતાવરણ કયું છે, એનું માધ્યમ કયું છે? તો એ સમાજ છે, એની આજુબાજુની સંસ્કૃતિ છે. અને જો આ સંસ્કૃતિ અને સમાજને જો અવગણવામાં આવે તો પછી એના વિકાસમાં થોડી આપણે ચૂક મેળવી રહી છે. એટલે વિદ્યાર્થી મિત્રો, સૌથી મહત્વની બાબત છે કે એના વિકાસમાં સમાજ અને સંસ્કૃતિને અવગણવામાં ન આવવી જોઈએ. તેના તરફ ધ્યાન આપવામાં આવ્યું. સામાજિક સાંસ્કૃતિક અભિગમ માનવીના વર્તન માટે આજુબાજુના સામાજિક સાંસ્કૃતિક જે પરિબળો છે એ પરિબળોને મહત્વના ગણાવે. કારણ કે સૌથી મહત્વના પરિબળો છે આપણા સમાજની જે રીતો રિવાજ છે, સાંસ્કૃતિક જે પદ્ધતિઓ છે, એ પદ્ધતિના આધારે દરેક વ્યક્તિનો માનસિક વિકાસ થાય છે. આ અભિગમ મુજબ માનવીના સારા કે ખરાબ આ દરેક જે વાતાવરણો છે એ વાતાવરણોને જવાબદાર ગણવામાં આવે છે. વ્યક્તિના વર્તન માટે તેના સામાજિક સાંસ્કૃતિક મૂલ્યો, સામાજિક સાંસ્કૃતિક ધોરણો, સામાજિક સાંસ્કૃતિક દરજ્જાઓ, આ વગેરે ભૂમિકાઓ જવાબદાર હોય છે. તો વિદ્યાર્થી મિત્રો, આ છે સામાજિક સાંસ્કૃતિક અભિગમ. હવે આપણે નવા ટોપિક તરફ જઈએ. મનોવિજ્ઞાનના ક્ષેત્રો, ફિલ્ડ ઓફ સાયકોલોજી. વિદ્યાર્થી મિત્રો, મનોવિજ્ઞાનના ક્ષેત્રો. મનોવિજ્ઞાન આધુનિક યુગમાં સૌથી મહત્વની અને ઉપયોગી વિષય બન્યો છે. અત્યારે સૌથી મહત્વનો જો આધુનિક વિજ્ઞાન સાથે સંકળાયેલો બીજો જો વિજ્ઞાન હોય, સાયન્સ વિજ્ઞાન હોય, તો એ મનોવિજ્ઞાન છે. માનવ જીવનના દરેક ક્ષેત્રોમાં તેના સૈદ્ધાંતિક અને વ્યવહારિક જ્ઞાનનો ઉપયોગ સૌથી પ્રમાણે કરવામાં આવે છે. કારણ કે વ્યવહારિક જ્ઞાનના ઉપયોગથી જ બાકીના વિજ્ઞાનોમાં ફાળો આપી શકાય છે. મનોવિજ્ઞાનના પ્રારંભથી કેટલાક પ્રચલિત વિજ્ઞાનો છે, એટલે કે વિસ્તારો છે, ક્ષેત્રો છે, એના અંદર તેનો ઉપયોગ થતો હોય છે. અને એટલે જ આજે સૌથી વિકસિત ક્ષેત્રો અત્યારે આવે છે. જ્યારે કેટલાક ક્ષેત્રોમાં તેના જ્ઞાનનો ઉપયોગ, એટલે કે મનોવિજ્ઞાનના જ્ઞાનના ઉપયોગની શરૂઆત પાછળથી થઈ. એટલે એવા ક્ષેત્રોને વિકાસશીલ ક્ષેત્રો તરીકે ઓળખવામાં આવે છે. અને સાથે સાથે અન્ય ક્ષેત્રોમાં પણ મનોવિજ્ઞાનના જ્ઞાનનો ઉપયોગ કરવાની શરૂઆત થઈ છે. તો વિદ્યાર્થી મિત્રો,
આપણે આજે મનોવિજ્ઞાનના ક્ષેત્રોમાં કયા કયા વિકસિત ક્ષેત્રો છે મનોવિજ્ઞાનના એના વિશે આપણે ચર્ચા કરીશું. તો મનોવિજ્ઞાનના વિકસિત ક્ષેત્રો એટલે કે ડેવલપ્ડ ફિલ્ડ્સ ઓફ સાયકોલોજી, એમાં સૌથી પહેલું છે પ્રાયોગિક અને માપનલક્ષી મનોવિજ્ઞાન. શું છે પહેલું? પ્રાયોગિક અને મનોમાપનલક્ષી વિજ્ઞાન. કયું વિજ્ઞાન? મનોવિજ્ઞાન. તો વિદ્યાર્થી મિત્રો, આપણે આમાં સમજવાની કોશિશ કરીએ કે પ્રાયોગિક મનોવિજ્ઞાનનું ક્ષેત્ર મનોવિજ્ઞાનનું અગત્યનું અને પ્રથમ ક્ષેત્ર ગણી શકાય. કેવું? અગત્યનું અને બીજું પ્રથમ ક્ષેત્ર. બીજો મુદ્દો, કારણ કેમ એને અગત્યનું અને પ્રથમ ક્ષેત્ર ગણી શકાય છે? કારણ કે આ વિજ્ઞાન મનોવિજ્ઞાન તરીકે પ્રસ્થાપિત થયેલું છે. મતલબ પ્રાયોગિક અને મનોમાપનલક્ષી વિજ્ઞાન એ મનોવિજ્ઞાન તરીકે ઓળખવામાં આવે છે. એમાં તેના પ્રાયોગિક સ્વરૂપનો અગત્યનો ફાળો આપવામાં આવે છે. આ વિજ્ઞાનમાં એટલે કે આ ક્ષેત્રે કાર્ય કરતા જે પણ નિષ્ણાંતો છે, મનોવિજ્ઞાનીઓ છે, એ માનવી અને પ્રાણીઓ ઉપર જુદા જુદા માનવી, જુદા જુદા પ્રાણીઓ ઉપર પ્રાયોગિક અભ્યાસ કરવામાં આવે છે અને એના પરિણામો અને સિદ્ધાંતો તારવવાનો પ્રયાસ કરે છે. તો માનવી ઉપર શક્ય હોય ત્યાં સુધી અને જ્યાં સંભવ ન હોય ત્યાં પ્રાણી ઉપર અભ્યાસો કરવામાં આવે છે. કારણ કે જ્યાં સુધી શક્ય છે ત્યાં સુધી માનવી પર, પણ એવું લાગે કે આ અભ્યાસ કરવાથી માનવીને નુકસાન થઈ શકે છે ત્યારે એનો અભ્યાસ પ્રાણી પર કરવામાં આવે. માનવીના વર્તન સાથે સંકળાયેલી સરળ અને જટિલ બાબતોની સમજણ, સિદ્ધાંતો, નિયમોની ચકાસણી માટે અને નવા સત્યો સામે લાવવા માટે આ વિજ્ઞાન એટલે કે આ ક્ષેત્ર સૌથી અગત્યનું છે. તો વિદ્યાર્થી મિત્રો, આ જે નિયમો ચકાસવા, સિદ્ધાંતો, નવા સત્યો સામે લાવવા માટે આ સૌથી અગત્યનું ક્ષેત્ર છે. અને આ ક્ષેત્રનો વિકાસ ખૂબ મોટા પ્રમાણમાં થઈ રહ્યો છે અત્યારે દુનિયામાં. આ ક્ષેત્રમાં કાર્ય કરતા જે નિષ્ણાંતો છે એ માનવીઓ અને પ્રાણીઓ પર અભ્યાસો કરી અત્યારે નવા તથ્યો સામે લાવ્યા છે. તો વિદ્યાર્થી મિત્રો, મનોમાપનલક્ષી મનોવિજ્ઞાનનો આરંભ બીને અને સાયમને, બીન કોણ? તો આલ્ફ્રેડ બીન નામના મનોવિજ્ઞાની. નામ શું છે? આલ્ફ્રેડ બીન. અને બીજો કોણ? સાયમન. આ બંને વૈજ્ઞાનિકોએ રચેલી બુદ્ધિ કસોટી સાથે થયો. કારણ કે આ બંને વૈજ્ઞાનિકોએ માનવીના વર્તનના જુદા જુદા પાસાઓ જેવા કે બુદ્ધિ, એ બુદ્ધિ માનવીના વર્તનનો પાસો છે. અભિયોગ્યતા, શું? અભિયોગ્યતા, અભિરુચિ, વ્યક્તિત્વ, સિદ્ધિ, પૂર્વગ્રહો, અભિરુચિ, વ્યક્તિત્વ, સિદ્ધિ, પૂર્વગ્રહો, માનવ વલણો વગેરેનું માપન કરવામાં આવે છે. તો વિદ્યાર્થી મિત્રો, આ મનોમાપનલક્ષી વિજ્ઞાનમાં બુદ્ધિ, અભિયોગ્યતા, અભિરુચિ, વ્યક્તિત્વ, સિદ્ધિ અને પૂર્વગ્રહોનું શું કરવામાં આવે છે? માપન કરવામાં આવે. અને આની જે સૌથી વધારે જે અભ્યાસો કર્યા એ સાયમન અને આલ્ફ્રેડ બીને કર્યા. આ ક્ષેત્રમાં માપન માટેની કસોટીઓની રચના કરવામાં આવે છે, પ્રમાણીકરણ કરવામાં આવે છે, ગુણાંકન અને અર્ધ
કાર્ય કરવામાં આવે છે. તો મનોવિજ્ઞાનમાં બીજા ક્ષેત્રોને મનોમાપન માટેના સાધનો પૂરા પાડવાનું કાર્ય કોણ કરે છે? આ ક્ષેત્ર કરે છે. એટલે કે પ્રાયોગિક અને મનોવિજ્ઞાન, મનોમાપનલક્ષી વિજ્ઞાન આ ક્ષેત્ર બીજા પાસાઓને તપાસવા માટે સાધનો તરીકે ઉપયોગ કરે છે. તો વિદ્યાર્થી મિત્રો, ઔદ્યોગિક મનોવિજ્ઞાન, શૈક્ષણિક મનોવિજ્ઞાન આ જે ક્ષેત્રો છે એમાં આજે પહેલા કરતાં વધારે પ્રમાણમાં મનોમાપનની જરૂરિયાત હોય અને આ વધારે પ્રમાણમાં જે જરૂરિયાત છે ત્યારે આ ક્ષેત્ર વધારે વિકસી રહ્યું છે અને નવી કસોટીઓની રચના અને ઉપયોગ કમ્પ્યુટર અને ઇન્ટરનેટના પરિણામે ખૂબ જ સરળ થયો છે. કારણ કે આપણી પાસે ફેસિલિટી છે કમ્પ્યુટરની, ઇન્ટરનેટ. લોકોમાં પણ જાગૃતિ આવી હોવાના કારણો આ ક્ષેત્રમાં કાર્ય કરતા નિષ્ણાતોની જરૂરિયાત વર્તાય છે. તો વિદ્યાર્થી મિત્રો, આ મનોવિજ્ઞાનના વિકસિત ક્ષેત્ર વિશેમાં એમાં આપણે પ્રથમ ક્ષેત્ર વિશે વર્ણન જોયું. હવે આપણે બીજા ક્ષેત્ર ચિકિત્સા, અસાધારણ અને સલાહ મનોવિજ્ઞાન. ચિકિત્સા, સાધારણ ત્રણેય જે ક્ષેત્રો છે ચિકિત્સા, અસાધારણ અને સલાહ, વિદ્યાર્થી મિત્રો, આ ત્રણેય ક્ષેત્રો એકબીજા સાથે સંકળાયેલા છે. ચિકિત્સા મનોવિજ્ઞાન માનવ વિકૃતિઓના નિદાન માટેનું એટલે કે ઉપચાર માટે અને અટકાવ સાથે સંકળાયેલું છે. પણ વિકૃતિઓ સાથે નિદાન, ઉપચાર અને સંકલન. અસાધારણ જે છે મનોરોગોના આ ચિકિત્સામાં વિકૃતિઓ કેવી? તો મનોરોગોના કારણો શોધવા, માનસિક રોગોના કારણો શોધવા, માનસિક રોગીઓનો ઉપચાર કરવો અને માનસિક રોગો થતા અટકાવવા માટેનું કાર્ય નિષ્ણાતો જે કરે છે એ આ ક્ષેત્રમાં કરે છે. એવી રીતે અસાધારણ મનોવિજ્ઞાનનું કાર્ય જુદા જુદા માનસિક રોગોના પ્રકારો, લક્ષણો, કારણો વિશેની જાણકારી, માહિતી પ્રાપ્ત કરવાનું અને એના વિશે અભ્યાસ કરવાનો. શાના માટે? માનસિક રોગોના પ્રકાર, લક્ષણો, જાણકારી, માહિતી અને અભ્યાસ અસાધારણ મનોવિજ્ઞાનનું કાર્ય છે. જ્યારે સલાહ મનોવિજ્ઞાન એટલે કે આ મનોવિજ્ઞાન જે છે એ હળવી રોજબરોજની મુશ્કેલીઓ, હળવી રોજબરોજની મુશ્કેલીઓ, બીજી નાની નાની બાબતો એટલે કે સમસ્યાઓ, મૂંઝવણો, લોકોને માર્ગદર્શન કે મદદ આપવાનું કાર્ય છે. મૂંઝવણ, માર્ગદર્શન, મદદનું કાર્ય કોણ કરે છે? સલાહ. તો વિદ્યાર્થી મિત્રો, આ ત્રણેય એકબીજા સાથે સંકળાયેલા છે અને આ ત્રણેય વિજ્ઞાન જે છે આ બીજું ફિલ્ડ છે જે વિકસિત ક્ષેત્ર છે મનોવિજ્ઞાન. આ ક્ષેત્રોમાં કામ કરતા સલાહ મનોવૈજ્ઞાનિકો, સલાહકારો જેને આપણે કહીએ, જે તાલીમ પ્રાપ્ત કરેલા હોય છે. હું તાલીમ પ્રાપ્ત કરી હોય તો બીજાને એ સલાહ આપી શકું. તાલીમ વગર સલાહ આપી શકાય નહીં, કારણ કે એ સલાહનો સહી રસ્તો હોય, એ સલાહ કદાચ ઉલટી પણ પડી જાય. આ મનોવિજ્ઞાનીઓ સમસ્યાગ્રસ્ત વ્યક્તિઓને એની સમસ્યામાંથી બહાર લાવવામાં શું કરે છે? મદદ કરે છે. ચિકિત્સા મનોવિજ્ઞાનમાં MA, MPhil કયા કોર્સ? MA, MPhil. MA,
કરીને અસાધારણ મનોવિજ્ઞાન કે ચિકિત્સા મનોવિજ્ઞાનના ક્ષેત્રમાં નિષ્ણાતો કાર્ય એટલે કે નિષ્ણાત તરીકે તમે કાર્ય કરશો. માનસિક રોગોની હોસ્પિટલો હોય, મેન્ટલ હોસ્પિટલો તથા અન્ય જે હોસ્પિટલો છે એમાં પણ આવા નિષ્ણાતોની સેવાઓ લેવામાં આવે અને સાથે સાથે સલાહના ક્ષેત્રમાં વિદ્યાર્થી મિત્રો સલાહકાર તરીકે કાર્ય કરવામાં પણ આવે છે. એટલે કે MA બાદ મનોવિજ્ઞાન સલાહકાર તરીકેનો અભ્યાસ કરવો જરૂરી છે, ત્યારે તમે સલાહકાર બની શકો છો. આવી હોસ્પિટલો, સ્વયંસેવી જે સંગઠનો છે, સરકાર છે, આપણી સામાજિક જે સંસ્થાઓ છે, આ સંસ્થાઓ દ્વારા પણ આવા સલાહકારોની શું લેવામાં આવે છે? સેવાઓ લેવામાં આવે છે. ગુજરાતમાં સરકાર દ્વારા શરૂ કરવામાં આવેલી જે અભિયમ હેલ્પલાઇન છે, તેમજ કેન્દ્ર સરકાર દ્વારા જે ચલાવવામાં આવે છે કઈ ચાઇલ્ડ હેલ્પલાઇન અને વૃદ્ધો માટેની હેલ્પલાઇન, એ આના શું છે? ઉદાહરણ. તો વિદ્યાર્થી મિત્રો, આપણે મનોવિજ્ઞાનના વિકસિત ક્ષેત્રમાં બે ક્ષેત્રો વિશે અભ્યાસ કર્યો. તો આજ સુધીનું તમારે સ્ટડી કરવાનું છે. ત્રીજું ક્ષેત્ર જે આપણું છે શાળાકીય અને શૈક્ષણિક મનોવિજ્ઞાનનો અભ્યાસ આપણે નેક્સ્ટ લેક્ચરમાં કરીશું. તો આજના આ લેક્ચરને તમારે વાંચવાનું છે અને આજનું આ લેક્ચરને આપણે પૂરું કરીએ છીએ.